गुड मॉर्निंग विद्यार्थी मित्रों, गई कालना लेक्चर नी अंदर आपणे कलिकांतर विन्यास विषयनो अभ्यास पूरो करी गया। छेल्ला लेक्चर नी अंदर मैं तमने कीधुं तुं के आवता लेक्चर नी अंदर आपणे आ प्रश्न टेक्स्टबुकमांथी जोशुं। बहु महत्वनो प्रश्न छे कलिकांतर विन्यास। थोड़ीक आगळनी चर्चा याद करिए तो आगळ आपणे दलपत्र अने वज्रपत्र विषे अभ्यास कर्यो के दलचक्र केवू होय, वज्रचक्र केवा होय, दलचक्र ने वज्रचक्र जोड़ाई तो शू बनावे आनी चर्चा करी गया। पछी आपणे कलिकांतर विन्यास विषे वात करी थी। चार प्रकारना कलिकांतर विन्यासनी वात करी, धारास्पर्शी वेलवेटनी वात करी, व्यावरूप ट्विस्टेडनी वात करी, आच्छादित इम्ब्रिकेटनी वात करी अने पतंगियाकार वेक्सिलरीनी वात करी। एमना उदाहरणों पण जोई गया अने एमनी आकृति पण जोई गया। आजे आपणे ए ज प्रश्न टेक्स्टबुकमांथी जोईए तो बराबर ध्यान आपजो मित्रों, बहु महत्वनो प्रश्न छे। तमने थियरीमां पण वारंवार पूछाय छे, तमने नीटना एमसीक्यूमां पण आकृतिओ पूछाय छे कि आकृति शेनी मूकेली छे, अथवा तो उदाहरणों आपो आवो कोई प्रश्न आवशे। चलो चलो तो टेक्स्टबुक काढजो, टेक्स्टबुकमांथी आपणे जोता जाइए। चलो प्रश्न एवो आप्यो छे कलिकांतर विन्यास। शुं आप्युं छे? कलिकांतर विन्यास। तमने बेठो ज प्रश्न आवशे कलिकांतर विन्यास समझाओ। व्याख्या आपी छे, चलो व्याख्या जोजो। शुं कीधुं छे? पुष्पीय चक्रमां पुष्पनी कलिका अवस्थामां ज, अंडरलाइन करजो, कई अवस्थामां? पुष्पनी कलिका अवस्थामां ज अन्य एकमो, अन्य एकमो एटले शुं? दलपत्र अने वज्रपत्रनी सापेक्षे अन्य एकमो, एटले अन्य एकमोनी सापेक्षे वज्रपत्र अने दलपत्रोनी गोठवणी, वज्रपत्र अने दलपत्रोनी गोठवणीना प्रकारने शुं कहेवाय छे? कलिकांतर विन्यास। मैं तमने काले पण व्याख्या समझावी थी, आजे पण व्याख्या फरीथी समझावुं छुं। पुष्पनी कलिका अवस्थामां ज वज्रपत्र के दलपत्रोनी गोठवणीने शुं कहेवाय? कलिकांतर विन्यास। कलिकांतर विन्यासना प्रकारोमां अंडरलाइन करजो, पहलो प्रकार छे धारास्पर्शी एटले के वेलवेट, बीजो प्रकार छे व्यावृत एटले के ट्विस्टेड, त्रीजो प्रकार छे आच्छादित एटले के इम्ब्रिकेट, अने चौथो प्रकार छे पतंगियाकार एटले के वेक्सिलरी। चार प्रकार छे धारास्पर्शी, व्यावृत, आच्छादित अने पतंगियाकार। चलो पहेलो आप्यो छे धारास्पर्शी। शुं कीधुं? पुष्पीय चक्रमां वज्रपत्र के दलपत्रो एकबीजा पर आच्छादित थया वगर, अंडरलाइन करजो, आच्छादित थया वगर एकबीजानी धारने स्पर्शता होय अथवा तो अड़केला होय तो एमने शुं कहेवाय? धारास्पर्शी। आवुं केमां जोवा मळे? आंकड़ामां। केमां जोवा मळे? आंकड़ामां। जो तमे आकृतिनी अंदर जोई शको छो, जो एक्चुअलमां गोठवणी आवी होय छे, एक बे त्रण चार अने पांच दलपत्रो छे, पण क्यांय एकबीजाने अड़ता नथी, जोड़ाता नथी, मात्र अड़के छे। एटले आ ऊपरना भागने एनलार्ज करीए तो आपणने आ आकृति देखाय, आज तमारे ड्रॉ करवानी छे, आ दोरवानी जरूर छे नहीं। जो आवुं थशे, एक बे त्रण चार अने पांच दलपत्रो क्यांय एकबीजाने जोड़ाता नथी, मात्र एकबीजानी धारने स्पर्शे। आवुं केमां जोवा मळे छे? आंकड़ामां। आवुं केमां जोवा मळे? आंकड़ो। ओके चलो आगळ आप्युं छे, जो बहिरુભેદ એટલે કે વજ્રપત્ર અને દલપત્રોના એકમોની ગોઠવણી એક જ ધાર જે બીજા દ્વાર દ્વારા આચ્છાદિત થતી હોય, એમની એક ધાર બીજી ધાર દ્વારા આચ્છાદિત થતી હોય તો એમને શું કહેવાનું છે? વ્યાવૃત. ઉદાહરણમાં જાસૂદ ભીંડા અને કપાસ, જાસૂદ ભીંડા અને કપાસ, જો એક ધાર બીજા વડે આચ્છાદિત થાય, આકૃતિમાં જો આ ધાર છે ને એ આના વડે આચ્છાદિત થાય છે, આ ધાર આના વડે આચ્છાદિત થઈ, આ ધાર આના વડે આચ્છાદિત થઈ, આ ધાર આના વડે, આ ધાર આના વડે, ચોક્કસ દિશામાં એક પછી એક અલ્ટરનેટ, એટલે એમને નામ આપ્યું છે ટ્વિસ્ટેડ, ટ્વિસ્ટ થાય છે, એક અહીંયા થયું તો બીજું અહીંયા થયું, ત્રીજું અહીંયા થયું તો ચોથું અહીંયા થયું, એક પછી એક ટ્વિસ્ટ થાય, આવું કેમાં જોવા મળે? જાસૂદ ભીંડા અને કપાસમાં. ચલો આગળ જોઈએ, જો વજ્રપત્રો કે દલપત્રો બંને ધાર એકબીજાથી આચ્છાદિત થતી હોય, આમાં એક થતી હતી, હવે પછી બંને ધાર આચ્છાદિત થતી હોય પણ એમની દિશા છે ને ચોક્કસ હોય નહીં, મેં તમને કાલે સમજાવ્યું હતું, તો કલિકાંતર વિન્યાસ કયો થયો? આચ્છાદિત. એમાં ઉદાહરણ યાદ રાખવાનું, કેશિયા એટલે કે ગલતોરો અને બીજું ઉદાહરણ ગુલમોહર. જો આમની બે ધાર આચ્છાદિત થઈ ગઈ, આમની એક જ થઈ, બરોબર, આમની એક થઈ પછી આમની બે થઈ ગઈ, તો એક પછી એક થાય છે પણ એમની દિશા નક્કી નથી કે કોણ કોના વડે આચ્છાદિત થયું, આમાં દિશા નક્કી છે
કે આના વડે આ થયું, આના વડે આ થયું, આના વડે આ થયું. આમાં એવું કોઈ દિશાઓ નક્કી હોતી નથી. ચલો એમનાથી આગળ, તો કે વટાણા અને વાલ જેવા પુષ્પોમાં પાંચ દલપત્રોમાંથી એક સૌથી મોટું, જેને શું કહેવાય છે, ધ્વજક. અન્ડરલાઈન કરજો, એક મોટું જેને ધ્વજક, જે એના પછીના એટલે એના બે પાર્શ્વીય દલપત્રો સાથે આચ્છાદિત થાય છે. પક્ષકોને આચ્છાદિત કરે છે. ધ્વજક કોને આચ્છાદિત કરે? પક્ષકોને. અને પક્ષકો ફરીથી અંદરના બે નાના દલપત્રો જે નોતલ છે, કેવા આકારના છે, નોતલને આચ્છાદિત કરે. તો એવો જે કલિકાંતર વિન્યાસ છે એને શું કહેવાય? પતંગી આકાર કલિકાંતર વિન્યાસ. જો તમે જોઈ શકો, આ એક મોટું છે ને ધ્વજક, એના પછી અંદર ગોઠવાણા એ બે પક્ષકો, અને એના પછી અંદર ગોઠવાણા એ નોતલ આકાર. બરાબર, તો આવું કેમાં જોવા મળે છે? પતંગી આકાર. તમે આકૃતિઓ જોઈ શકો, એક બે ત્રણ ને ચાર આકૃતિ તમારે સેટ નોટમાં દોરવાની છે, આ દોરવાની નથી. આ આકૃતિ તમને એમસીક્યુની અંદર પણ વારંવાર પૂછાતી આકૃતિ છે. ઓકે, તો ચાલો હવે આપણે આગળના બે ટોપિકોની ચર્ચા કરીએ, પુકેસર ચક્ર એન્ડ્રોશિયમ અને સ્ત્રી કેસર ચક્ર ગાયનોશિયમ. ચલો તો આગળના બે ટોપિક આપ્યા છે, પુંકેસર અને સ્ત્રી કેસર સમજાવો. જો પુષ્પના જે ચાર ચક્રો હતા ને એમાંથી આપણે દલચક્રનો અભ્યાસ કરી ગયા, એમાંથી આપણે વજ્રચક્રનો અભ્યાસ કરી ગયા, એમાંથી આપણે શું જોયું? તો કે વજ્રચક્ર અને દલચક્રને આધારે કલિકાંતર વિન્યાસનો અભ્યાસ કરી ગયા. હવે આજે આપણે બીજા બે ચક્રોની ચર્ચા કરીએ, તો કે પુંકેસર ચક્ર અને બીજું આવશે સ્ત્રી કેસર ચક્ર. તો આપણી પાસે કેટલી માહિતી છે આના વિશે? આગળ પુષ્પની રચનામાં આપણે જોઈ ગયા કે દલચક્ર અને વજ્રચક્ર બંને વંધ્ય છે, પુષ્પના સહાયક ભાગો છે, જ્યારે સ્ત્રી કેસર ચક્ર અને પુકેસર ચક્ર બંને ફળદ્રુપ છે અને પુષ્પના પ્રજનન કરતા મુખ્ય ભાગો છે. ચલો આપણે પહેલાં પુકેસર ચક્રની ચર્ચા કરીએ. પહેલાં કયા ચક્રની ચર્ચા કરીએ? પુકેસર ચક્રની ચર્ચા કરીએ. એટલે તમે પ્રશ્ન લખજો કે પુંકેસર ચક્ર સમજાવો, એવો પ્રશ્ન લખજો. શું પ્રશ્ન લખવાનો છે? ક્વેશ્ચન શું લખવાનો છે? સમજાવો પુંકેસર ચક્ર, સમજાવો પુંકેસર ચક્ર. ચલો પુંકેસર ચક્ર માટે વાત કરીએ. ચલો પહેલો મુદ્દો લખવાનો છે પુંકેસર ચક્ર માટે. પુંકેસરો જોડાઈને પુંકેસર ચક્ર બનાવે. પુંકેસરો જોડાઈને શું બનાવે છે? પુંકેસર ચક્ર બનાવશે. ચલો બીજો મુદ્દો યાદ રાખજો, બધા પુંકેસરો જોડાઈને શું બનાવે? પુંકેસર ચક્ર બનાવે. પુંકેસર પુષ્પનું નર પ્રજનન અંગ છે. પુંકેસર પુષ્પનું નર પ્રજનન અંગ છે. પુંકેસર કેવું છે? પુષ્પનું નર પ્રજનન અંગ. ચલો આકૃતિ જોજો, આકૃતિ પુંકેસરની કેવી તમારે ડ્રો કરવાની છે. આકૃતિ જોજો, જો આપણને છે ને પુંકેસર આવું દેખાશે. આવું દેખાય, આ એક પુંકેસર છે. એવી જ રીતે આ બીજું પુંકેસર હોઈ શકે. બરાબર, એવી જ રીતે એક પુંકેસર આ બાજુ પણ હોઈ શકે. ચલો આ બધા પુંકેસરોની રચના છે. તો પુંકેસર છે ને પુષ્પનું નર પ્રજનન અંગ છે. પુષ્પનું શું છે? નર પ્રજનન અંગ છે. ચલો પુંકેસર બે ભાગ ધરાવે. પુંકેસરની અંદર બે ભાગ છે. બે ભાગ ધરાવે પુંકેસર. કેટલા ભાગ ધરાવે? બે ભાગ. ચલો એમનો પહેલો ભાગ છે ને એને કહેવાનું તંતુ. શું કહેવાનું? તંતુ. અને બીજો ભાગ છે ને એને કહેવાનું પરાગાશય. બે ભાગ છે. જો આ ભાગ છે ને આ અમને કહેવાનું તંતુ, અને આ ભાગ છે ને એને કહેવાનું પરાગાશય. તમે બધામાં એવું જોઈ શકો, આમાં બી તંતુ છે, પરાગાશય છે, આમાં પણ તંતુ છે, પરાગાશય છે. તો ઉપરનો મોટો ભાગ છે ને એને શું કહેવાનું? પરાગાશય. અને લાંબો ભાગ છે ને એને કહેવાનું તંતુ.
બે ભાગ ધરાવે. તંતુ કેવો ભાગ છે? તંતુ વિશે આપણે લખીએ તો કે લાંબો પાતળો દંડ છે. લાંબો પાતળો દંડ છે. તંતુ કેવો છે? લાંબો પાતળો દંડ છે. પરાગાશય કેવું દેખાય? પરાગાશય કેવું દેખાય? તો કે દ્વિખંડીય છે. પરાગાશય કેવું છે? દ્વિખંડીય. દેખાય તમને બે ખંડો, એક અને બે. પરાગાશય કેવું છે? દ્વિખંડીય. એક અને બે ખંડ, આ પહેલો ખંડ છે અને આ બીજો ખંડ છે, દ્વિખંડીય. પરાગાશય કેવી રચના છે? દ્વિખંડીય. ચલો પરાગાશય માટે બીજો મુદ્દો લખવાનો કે પરાગાશયનો દરેક ખંડ, દરેક ખંડ બે કોટરો ધરાવે. દરેક ખંડ બે કોટરો ધરાવે. પરાગાશયનો દરેક ખંડ શું ધરાવે? બે કોટરો ધરાવે. તો બે કોટરામાં, એટલે એક કોટરામાં છે અને એક કોટરામાં છે, તો કેટલા કેટલા ભાગ થયા? એક, બે, ત્રણ અને ચાર. દરેક ખંડ એટલે બે ખંડ છે. દ્વિખંડીય રચના છે ને, દરેક ખંડમાં બે કોટરો હાજર હોય છે. આ બંને કોટરો પરાગ કોથળીની રચના કરે. કોની રચના કરે? પરાગ કોથળીની. તો આ જે ભાગ છે ને, એ ચાર ભાગ થયો એટલે ચતુષ્કોણીય રચના થઈ. તો પરાગાશયની રચના દ્વિખંડીય અને ચતુષ્કોણીય, ચાર ખૂણાવાળી છે, અથવા તો એને ચતુષ્ક કોટરીય પણ કહેવાય. બરોબર? દ્વિખંડીય અને ચતુષ્કોટરીય, બે ખંડો. બે ખંડોમાં પ્રત્યેક ખંડમાં પાછા બે કોટરો, તો બે ખંડોમાં બે કોટરો, તો ચાર કોટરીય રચના થાય, એટલે એને ચતુષ્કોટરીય રચના પણ કહેવાય છે. દરેક કોટરો શું બનાવે? પરાગ કોથળી. અને પરાગ કોથળીમાં શું થાય? પરાગરજનું નિર્માણ થાય. પરાગ કોથળીમાં શું થાય છે? પરાગરજનું નિર્માણ થાય. ઓકે, ક્લિયર? સમજાય છે ને બરાબર? પુંકેસર જોડાઈને ચક્ર બનાવે. પુંકેસર પુષ્પનું નર પ્રજનન અંગ છે. બે ભાગ ધરાવે, તંતુ અને પરાગાશય. તંતુ લાંબો પાતળો દંડ છે. પરાગાશય દ્વિખંડીય રચના છે. પ્રત્યેક ખંડમાં બે કોટરો છે એટલે ચતુષ્કોટરીય રચના થઈ. આ કોટરો જોડાઈને શું બનાવે? પરાગ કોથળી. એ કોથળી જેવી રચના બનાવે જેમાં શું થાય છે? પરાગરજનું નિર્માણ થાય છે. ચલો આટલું તમને ક્લિયર થઈ ગયું. આ વાત કરી છે સામાન્ય પુંકેસરની રચના કેવી હોય. ચલો હવે એમનાથી આગળ ચર્ચા કરીએ તો કે આ પુંકેસરનું જોડાણ કેવું હોય, એટલે બીજો મુદ્દો પાડજો. પુંકેસરનું જોડાણ, પુંકેસરનું જોડાણ. હવે પુષ્પમાં ચાર ચક્રો છે, દલચક્ર, વજ્રચક્ર, પુંકેસર ચક્ર અને સ્ત્રીકેસર ચક્ર. આમાંથી પુંકેસર કેવી રીતે જોડાય એની વાત કરીએ તો કે જો પુંકેસર, જો પુંકેસર અને દલપત્રો જોડાય, પુંકેસર અને દલપત્રો જોડાય તો એને કહેવાનું છે દલ લગ્ન. શું કહેવાનું? દલ લગ્ન. પુંકેસર અને દલપત્ર જોડાણું. કોણ જોડાણું? પુંકેસર અને દલપત્ર. એટલે પુષ્પમાં જો પુંકેસર અને દલપત્રો જોડાય તો એને કહેવાનું દલ લગ્ન. શું કહેવાનું? દલ લગ્ન. આવું કેમાં જોવા મળે છે? તો કે આવું જોવા મળે છે, એક ઉદાહરણ યાદ રાખવાનું, રીંગણમાં. રીંગણ વનસ્પતિ, રીંગણનું જે પુષ્પ છે ને, એ પુષ્પમાં પુંકેસર ને દલપત્રો કેવા હોય છે? જોડાયેલા હોય. તો પુંકેસર ને દલપત્ર જોડાય તો એને શું કહેવાનું? દલ લગ્ન. જેને શું કેમાં જોવા મળે છે? રીંગણમાં. ચલો એવી જ રીતે એમનું બીજું જોડાણ યાદ રાખવાનું, પુંકેસર દલપત્રો અને વજ્રપત્ર. પુંકેસર છે ને દલપત્ર અને વજ્રપત્ર સાથે જોડાય. બરોબર? પુંકેસર દલપત્ર અને વજ્રપત્ર સાથે જોડાય. હવે તમે આગળનો પ્રશ્ન યાદ કરો, દલપત્ર અને વજ્રપત્ર જોડાયેલા હોય તો શું બને છે? પરિપુષ્પચક્ર. શું બને? પરિપુષ્પચક્ર. તો આપણે એવું કહીએ કે પુંકેસર અને પરિપુષ્પચક્ર જોડાય. પરિપુષ્પચક્ર ઇક્વલ ટુ શું થયું? દલપત્ર પ્લસ વજ્રપત્ર. તો પુંકેસર અને પરિપુષ્પચક્ર જોડાય તો જે બને છે ને, એને કહેવાનું છે પરિલગ્ન. શું કહેવાનું? પરિલગ્ન. અને આવું કેમાં જોવા મળે છે? તો કે આવું જોવા મળે છે લીલીમાં. કઈ વનસ્પતિના પુષ્પમાં જોવા મળે? લીલીમાં. તો આ વાત કરી
तो परिपुष्प साथे जो पुंकेसर जोड़ाय तो शू थयुं छे लीली उदाहरण में। ओके तो बे उदाहरण याद रखवाना, रींगण ने लीली, दल लग्न में रींगण, परी लग्न में लीली, आ बे उदाहरणों की चर्चा करी आपणे। चलो अत्यार सुधी तमने आईडिया आवी गयो के भाई पुंकेसर केवुं होय, परागाशय तंतु, पछी पुष्पनुं पुंकेसरनुं जोड़ाण, दलपत्र साथे जोड़ाय तो दल लग्न, परिपुष्प साथे जोड़ाय तो परिलग्न, दल लग्न में रींगण, परिलग्न में लीली। चलो आगळ त्रीजो टॉपिक पाड़जो, पुंकेसर चक्रना प्रकारो। पुंकेसर चक्रना प्रकारो आगळनो टॉपिक पाड़जो, पुंकेसर चक्रना प्रकारो। पुंकेसर चक्रना छे ने मित्रों बे प्रकार छे, पुंकेसर चक्रना बे प्रकार छे, मुक्त पुंकेसरी अने बीजो प्रकार छे युक्त पुंकेसरी। तमने ख्याल ज छे मुक्त अने युक्त में शू होय, आपणे मुक्त दलपत्री, युक्त दलपत्री, मुक्त वज्रपत्री, युक्त वज्रपत्री नी चर्चा करी गया, त्यारे शू कीधुं तुं, जो दलपत्र जोड़ायेला न होय तो मुक्त अने जोड़ायेला होय तो युक्त। तो अहींया पण तमने ख्याल पड़ी जाय मुक्त पुंकेसरी અને યુક્ત પુંકેસરીમાં શું હોઈ શકે, તો મુક્ત પુંકેસરીની આપણે વ્યાખ્યા લખીએ કે જો પુંકેસરની સંખ્યા એક કરતાં વધારે હોય અને આવી રીતે જોડાયેલા ન હોય, છૂટા હોય, તો મુક્ત પુંકેસરી। એટલે લખવાનું કે પુંકેસરો, પુંકેસરો જોડાયેલ ન હોય, પુંકેસરો જોડાયેલ ન હોય તો તેને, તો તેને मुक्त पुंकेसरी कहवाय। जो पुंकेसरो जोड़ायेला न होय तो तेने शू कहवाय, मुक्त पुंकेसरी। एवी ज रीते युक्त में शू लखशू के जो पुंकेसरो, जो पुंकेसरो जोड़ायेला होय, जो पुंकेसरो जोड़ायेला होय तो तेने, तो तेने युक्त पुंकेसरी कहवाय। तो तेने शू कहेवानुं छे, युक्त पुंकेसरी। ओके क्लियर। पुंकेसर चक्रना प्रकारो, मुक्त पुंकेसरी, युक्त पुंकेसरी। जो पुंकेसरो जोड़ायेला ना होय तो मुक्त अने जोड़ायेला होय तो युक्त। चलो आ वात करी छे पुंकेसर चक्रना प्रकारोनी। चलो हवे आगळनो टॉपिक पाड़जो, पुंकेसरनी, पुंकेसरनी संख्याना आधारे प्रकार। पुंकेसरनी संख्याना आधारे प्रकारो। चलो पुंकेसरनी संख्याना आधारे कया कया प्रकारो होई शके एमनी चर्चा करिए। तो पहलो प्रकार छे एक गुच्छी पुंकेसर। पहलो प्रकार कयो छे? एक गुच्छी पुंकेसर। जोजो एक गुच्छी पुंकेसर, पहला प्रकारनी अंदर चर्चा करी, एक गुच्छी पुंकेसर। एक गुच्छी पुंकेसरमां शू छे? तो के जो पुंकेसरो एक ज गुच्छमां जोड़ायेला होय, युक्त होय, पछी जेना प्रकार पड़े। जो पुंकेसरो एक ज गुच्छमां, एक ज गुच्छमां जोड़ायेला होय, जोड़ायेला तो होय पण केवा होय, एक ज गुच्छमां। एटले जो अहींया एक गुच्छू थयुं छे बराबर, अहींया जोड़ाई गया होय तो एक ज गुच्छामां, एवी रीते पछी अहींयाथी बीजुं गुच्छू शरू थतुं होय बराबर, बीजू गुच्छू शुरू थतु हो तो एक गुच्छ में जोड़ायेला हो तो एने एक गुच्छी पुंकेसर कहवाये। आवासे तो के जासूद में, आवासे जासूद में एमन एक उदाहरण याद रखू, जासूद बराबर, एक गुच्छी पुंकेसर के मैसे जासूद अंदर, एले उदाहरण याद रखू जासूद। चलो एम बीजो प्रकार है द्विगुच्छी, એમનો બીજો પ્રકાર કયો પાડવાનો? દ્વિગુચ્છી પુંકેસર। તો હવે તમને ખ્યાલ પડી જાય કે સર એક ગુચ્છીમાં એક જ હતું તો દ્વિગુચ્છીમાં કેટલા ગુચ્છ જોવા મળશે? બે। તો લખવાનું કે જો પુંકેસરો, જો પુંકેસરો બે ગુચ્છમાં જોડાયેલા હોય, કેટલા ગુચ્છમાં જોડાયેલા હોય? બે ગુચ્છમાં જોડાયેલા હોય તો એને દ્વિગુચ્છી પુંકેસર કહેવાય। આવું ઉદાહરણ યાદ રાખવાનું છે વટાણા। કયું ઉદાહરણ યાદ રાખવાનું? વટાણા, પિઝમ સટેવમ। ઓકે ચલો હવે વાત કરીએ ત્રીજા પ્રકારની, બહુગુચ્છી। બહુગુચ્છી તો હવે તમને વ્યાખ્યા આવડી જાય કે સર એક ગુચ્છીમાં એક હતું, દ્વિગુચ્છીમાં બે હતા, તો
आईडिया आवी गयो के बहुगुच्छी में बे करता वधारे होय एटले लखवानुं के जो पुंकेसरो जो पुंकेसरो बे करता वधारे गुच्छ में जोड़ायेला होय बे करता वधारे गुच्छ में जोड़ायेला होय तो एने बहुगुच्छी कहेवाय। आवुं उदाहरण याद रखवानुं छे लींबू। क्यूँ याद रखवानुं? लींबू। तो जासूद वटाणा अने लींबू आ त्रण उदाहरणों खास याद रखो। एक गुच्छी में जासूद, द्विगुच्छी में वटाणा अने बहुगुच्छी में लींबू। तो आ वात करी छे पुंकेसर चक्रनी। हवे एक मुद्दो छेल्लो याद रखवानो छे पुंकेसर चक्र में के पुंकेसर चक्र में जो आ तंतु छे ने तंतुनी लंबाई जुदी जुदी होय। तंतुनी लंबाई केटलाक पुष्प में एकज पुष्प होवा छता पुंकेसरना तंतुनी लंबाई केवी होय? जुदी जुदी होय। एटले छेल्लो मुद्दो पाड़वानो के केटलाक पुष्प में केटलाक पुष्पना पुंकेसरमां केटलाक पुष्पना पुंकेसरमां तंतुनी लंबाई में विविधता जोवा मळे छे। तंतुनी लंबाई में शुं जोवा मळे? विविधता। आवुं बधामां जोवा मळतुं नथी पण केटलीक वनस्पतिना पुष्पमां एकज पुष्पना पुंकेसरे लांबा टूंका होय तो लंबाईमां विविधता जोवा मळे छे। आवुं केमां जोवा मळे? तो के एक तो साल्विया वनस्पतिना पुष्पमां अने बीजुं राई वनस्पतिना पुष्पमां। तो तंतुमां विविधता जोवा मळती होय एवा बे उदाहरण याद राखवाना छे, साल्विया अने राई। ओके, तो आ वात करी छे पुंकेसरनी। खास उदाहरणो याद राखजो। चलो एक वार फरीथी समझावुं छुं। पुंकेसर बहु महत्वनो प्रश्न एमसीक्यू माटे। तो के पुंकेसर चक्र पुंकेसरो जोड़ाईने पुंकेसर चक्र बनावे। नरनुं प्रजनन अंग छे, आकृति ड्रॉ करवानी। पुंकेसरना बे भाग छे, तंतु ने परागाशय। आम तो त्रण भाग थाय, जे तंतु ने परागाशय ने जोड़तो भाग छे ने एने कहेवाय योजी। शुं कहेवाय? योजी। पण आपणे बे याद रखशुं। एमांथी तंतु केवो छे? लांबा पातळा दंड जेवो छे। परागाशय केवुं छे? द्विखंडीय, बे खंडो धरावे। पण प्रत्येक खंडमां पाछा बे शुं छे? कोटरो, एटले ચતુકોટરીય રચના થઈ। આ કોટરો શું બનાવે? પરાગ કોથળી, જેમાં કોનું નિર્માણ થાય? પરાગરજ। ચલો પુંકેસરનું જોડાણ કેવું હોય? તો કે પુંકેસર દલપત્ર સાથે જોડાય તો દલ લગ્ન કહેવાનું। આવું કેમાં જોવા મળે? રીંગણમાં। પુંકેસર પરિપુષ્પ એટલે કે દલપત્રને વજ્રપત્ર સાથે જોડાય તો પરિલગ્ન કહેવાનું। આવું શેમાં જોવા મળે? લીલીમાં। ઓકે, ચલો પુંકેસર ચક્રના પ્રકારો મુક્ત પુંકેસરી ને યુક્ત। જોડાયેલા ના હોય તો મુક્ત, જોડાયેલા હોય તો યુક્ત। સંખ્યાના આધારે પ્રકાર? તો કે એક ગુચ્છી, દ્વિગુચ્છી, બહુગુચ્છી। એક ગુચ્છીમાં પુંકેસર એક જ ગુચ્છમાં ગોઠવાય, આવું ઉદાહરણ જાસૂદ। દ્વિગુચ્છીમાં બે ગુચ્છા બનાવે, આવા ઉદાહરણમાં વટાણા। અને બહુગુચ્છીમાં બે કરતાં વધારે બનાવે, આવું ઉદાહરણ લીંબુ। ઓકે, કેટલીક વનસ્પતિના પુષ્પમાં પુંકેસરના તંતુની લંબાઈમાં શું જોવા મળે? વિવિધતા, આવા ઉદાહરણમાં સાલ્વિયા અને ડ્રાય। ચલો આ પ્રશ્ન તમે ટેક્સ્ટબુકમાંથી જોઈ જજો અને અંડરલાઈન કરી દેજો। હવે આપણે આગળ વાત કરીએ છીએ સ્ત્રી કેસર ચક્રની। ચલો તો આગળનો પ્રશ્ન જોઈએ, સ્ત્રી કેસર ચક્ર સમજાઈ ગયું ને? આવી જ રીતે તમે ભાગ પાડીને સેટ નોટની અંદર લખજો એટલે તમને શું સમજવું છે યાદ રાખવું સહેલું પડશે, સમજવું પણ સહેલું પડશે। તમારે ક્યારેય એમસીક્યુની અંદર પ્રશ્ન સોલ્વ ન થતો હોય તો તમે સીધું સેટ નોટનું પાનું ખોલો, તમને સીધા ઉદાહરણો દેખાવા જોઈએ, એટલે આ રીતે તમે વ્યવસ્થિત રીતે લખજો। ચલો હવે પછી ચોથા ચક્રની વાત કરીએ, સ્ત્રી કેસર ચક્ર। દલ ચક્ર જોયું, વજ્ર ચક્ર જોયું, પુંકેસર ચક્ર પણ આપણે પૂરું કર્યું અને હવે આપણે વાત કરીએ છીએ સ્ત્રી કેસર ચક્ર એટલે છેલ્લા ચક્રની ચર્ચા કરીએ। પ્રશ્ન લખજો, સમજાવો સ્ત્રી કેસર ચક્ર, સમજાવો સ્ત્રી કેસર ચક્ર। ચલો પહેલો જ મુદ્દો જેમ પુંકેસરમાં જોયો એમ લખવાનો છે। પ્રશ્નમાં પહેલું જ લખવાનું કે સ્ત્રી કેસર જોડાઈને, સ્ત્રી કેસરો જોડાઈને જોડાઈને સ્ત્રી કેસર ચક્ર બનાવે, સ્ત્રી કેસર ચક્ર બનાવે। પુષ્પમાં પુંકેસર શું હતું? નર પ્રજનન અંગ। તો એવી રીતે સ્ત્રી કેસર માટે લખવાનું કે સ્ત્રી કેસર
स्त्री केसर पुष्पनु मादा प्रजनन अंग छे। स्त्री केसर पुष्पनु मादा प्रजनन अंग छे। पुकेसर केवु प्रजनन अंग हतु? नर प्रजनन अंग। आ मादा प्रजनन अंग छे। चलो आकृति विषे चर्चा करिए। आकृति विषे चलो स्त्री केसर नी आकृति छे ने तमने कंईक आवी जोवा मळशे। चलो स्त्री केसर नी आकृति तमने आवी जोवा मळशे। આવું આપણને સ્ત્રી કેસર જોવા મળશે। આ છે સ્ત્રી કેસર। ચલો સ્ત્રી કેસરની આકૃતિની ચર્ચા કરીએ। હવે જોજો સ્ત્રી કેસર પુકેસર કેટલા ભાગ ધરાવતું હતું? બે। સ્ત્રી કેસર ત્રણ ભાગ ધરાવે। સ્ત્રી કેસર ત્રણ ભાગ ધરાવે છે। ચલો સ્ત્રી કેસરનો પહેલો ભાગ એને કહેવાનું પરાગાશન। પુકેસરમાં શું હતું? પરાગાશય। આ પરાગાસન સૌથી ઉપરનો ભાગ છે ને પરાગાસન, એટલે આ ભાગને નામ આપવાનું પરાગાસન। ચલો પછી બીજો ભાગ છે ને એને કહેવાનું પરાગવાહિની। શું કહેવાનું? પરાગવાહિની। આ જે નળી જેવી રચના છે ને એને કહેવાનું પરાગવાહિની, એટલે અમને નામ આપવાનું પરાગવાહિની। અને ત્રીજો ભાગ છે ને સૌથી નીચેનો ભાગ છે, ફૂલેલો ભાગ, એને કહેવાનું બીજાશય। શું કહેવાનું? બીજાશય અથવા તો અંડાશય। બીજાશય અથવા તો શું કહેવાનું? અંડાશય। આટલા ભાગને નામ આપવાનું છે મિત્રો બીજાશય। શું નામ આપવાનું? બીજાશય અથવા તો શું કહેવાનું? અંડાશય, કેમ કે અંડકો ધરાવે છે એટલે એને નામ આપશું અંડાશય। ચલો પરાગાસનની વાત કરીએ। પહેલો ભાગ તો કે સ્ત્રી કેસર, ચલો ત્રણ ભાગ છે, પરાગાસન, પરાગવાહિની ને બીજાશય। પરાગાસન છે ને ટોચનો ભાગ છે। ક્યાં છે? ટોચનો ભાગ છે પરાગાસન। બીજો મુદ્દો લખવાનો, પરાગરજને ગ્રહણશીલ ભાગ છે, એટલે કે પરાગરજને ગ્રહણ કરતો ભાગ છે। કેવો ભાગ છે? ટોચનો ભાગ છે અને પરાગરજને ગ્રહણ કરતો ભાગ છે। ચલો પરાગવાહિની, પરાગવાહિની માટે એક જ મુદ્દો લખવાનો કે પરાગવાહિની પરાગાસન અને અને બીજાશયને જોડતો ભાગ છે। પરાગાસન અને બીજાશયને જોડતો ભાગ છે, ઓકે? પરાગાસન અને બીજાશયને જોડતો ભાગ છે, એટલે પરાગાસન અને બીજાશયને જોડે છે। ચલો સૌથી છેલ્લા ભાગની વાત કરીએ, સૌથી મહત્ત્વનો ભાગ અંડાશય, તો કે તલસ્થ ભાગ છે। સ્ત્રી કેસરનો કેવો ભાગ છે? તલસ્થ ભાગ છે। સૌથી નીચે આવેલો અને ફૂલેલો તમને આકૃતિમાં દેખાય છે, સૌથી નીચે આવેલો અને ફૂલેલો તલસ્થ ભાગ છે, ઓકે? આટલો ભાગ છે બીજાશય છે। ચલો આગળ વાત કરીએ તો કે બીજાશયમાં, બીજાશયમાં એક એક અથવા અથવા એક કરતાં વધારે એટલે અનેક અંડકો હોય છે। એક અથવા તો એક કરતાં વધારે અનેક અંડકો હોય છે। જો આ છે ને અંડક થયું, અંડક, આટલો ભાગ શું છે? બીજાશય। બીજાશયની અંદર આ એક શું થયું? અંડક। એકે હોય અને અનેકે હોય, જેટલા અંડકો એટલા અંડકો, બરાબર? ચલો એમાં આગળ લખવાનું કે અંડકો, અંડકો, અંડકો બીજાશયમાં, બીજાશયમાં જરાયુ સાથે જોડાયેલા હોય। અંડકો બીજાશયમાં જરાયુ સાથે જોડાયેલા હોય છે। જરાયુ શું છે? તો કે જરાયુ છે ને પોષણ આપતો ભાગ છે, ફલન પછી તો કે યુગ્મનદને પોષણ આપતો ભાગ છે, એટલે અંડકો બીજાશયમાં જરાયુ સાથે ચોંટેલા હોય છે, જોડાયેલા છે, ઓકે? ખ્યાલ પડી ગયો? તો સ્ત્રી કેસરના ત્રણ ભાગ, પરાગાસન, પરાગવાહિની ને બીજાશય, ટોચનો ભાગ છે પરાગરજને ગ્રહણ કરતો ભાગ છે, લાંબો ભાગ છે બેને જોડતો ભાગ છે, તલસ્થ ભાગ છે, બીજાશયમાં એક અથવા તો અનેક અંડકો હોય અને અંડકો બીજાશયમાં જરાયુ સાથે જોડાયેલા હોય। ચલો આગળ બીજા ટોપિકની વાત કરીએ, સ્ત્રી કેસરના પ્રકાર। તો જેમ પુકેસરના પ્રકાર છે એમ જ સ્ત્રી કેસરના પ્રકાર,
तो के मुक्त स्त्री के स्त्री, मुक्त स्त्री के स्त्री अने युक्त स्त्री के स्त्री, मुक्त स्त्री के स्त्री अने युक्त स्त्री के स्त्री। चलो मुक्त स्त्री के स्त्री, मुक्त स्त्री के स्त्री अने युक्त स्त्री के स्त्री। मुक्त स्त्री के स्त्री नी चर्चा करिए तो स्त्री केसरो जोड़ायेला ना होय तो मुक्त स्त्री के स्त्री, અને સ્ત્રી કેસરો જોડાયેલા હોય તો યુક્ત સ્ત્રી કેસરી। વ્યાખ્યા હું લખતો નથી, તમારે લખી નાખવાની। જોડાયેલા ના હોય તો મુક્ત સ્ત્રી કેસરી। આવું કેમાં જોવા મળે તો ઉદાહરણ યાદ રાખવાનું, કમળ અને ગુલામ। શું ઉદાહરણ યાદ રાખશું? કમળ અને ગુલામ। યુક્ત સ્ત્રી કેસરી તો કે સ્ત્રી કેસરો જોડાયેલા હોય તો એમને યુક્ત સ્ત્રી કેસરી કહેવાય। એવા ઉદાહરણમાં યાદ રાખવાનું છે રાય। કઈ વનસ્પતિ યાદ રાખવાની છે? એક તો રાય વનસ્પતિ યાદ રાખવાની છે, અને બીજા ઉદાહરણની અંદર યાદ રાખવાનું છે ટામેટા। તો રાય અને ટામેટા, મુક્તમાં કમળ અને ગુલાબ, યુક્તમાં રાય અને ટામેટા। ઓકે, તો આ વાત કરી છે સ્ત્રી કેસરની, તમને ખ્યાલ પડી ગયો હશે। તો આજે તમારે બે પ્રશ્ન લખી નાખવાના, ટેક્સ્ટબુકમાંથી પણ જોઈ લેવાના। યુક્ત સ્ત્રી કેસરી, મુક્ત સ્ત્રી કેસરીની છેલ્લે ચર્ચા આપણે કરી। તમારે પહેલો ક્વેશ્ચન લખવાનો છે સમજાવો પૂ કેસર ચક્ર, અને બીજો ક્વેશ્ચન લખવાનો છે સમજાવો સ્ત્રી કેસર ચક્ર। આ બે પ્રશ્ન લખાઈ જાય ને પછી સેટ નોટમાં એક પ્રશ્ન લખવાનો છે, તફાવતના મુદ્દાઓ આપો સ્ત્રી કેસર ચક્ર અને પૂ કેસર ચક્ર। તો આજે આપણે અહીંયા સુધી રાખીએ, આવતા લેક્ચરની અંદર ફરી આગળના પ્રશ્નની ચર્ચા કરીએ।